अनाज दड़े सुपरफाइन गरगंटी तो माइक्रोफाइन। नमस्कार, आप जो रहा जो न्यूज 18 गुजराती, हूँ सिद्धार्थ दौड़। क्या हाल में महत्व मोटा समाचार मिली रहा है? हेलिकॉप्टर क्रैश में त्रण गुजराती युवती मृत्यु समाचार मिला है, जेमा बे युवती भावनगर की रहवासी ने एक युवती सीहोर की रहवासी होवानी जानकारी। उत्तराखंड हेलिकॉप्टर क्रैश में त्रण गुजराती युवती मौत में भावनगर देसाईनगर की बे और सीहोर एक युवती नाम है पूर्वा सीहोर, जयरे कृति बारण और उर्वी बने यात्री भावनगर होवानी जानकारी है। फाटा थी केदारनाथ जतुत हेलिकॉप्टर, केदारनाथ ना यात्रियों ने लेने जतुत हेलिकॉप्टर, आर्यन एविएशन नु चॉपर। दुर्घटना पर उड्डयन मंत्री ज्योतिरादित्य सिंधिया दुख व्यक्त करू, क्यों स्थिति अंगे राज्य सरकार साथ संपर्क में छे। हाल में जो जानकारी है प्रमाण वादड़ों वधु था, धुम्मस भर वातावरण ने कारण आ परिस्थिति निर्माण थयु हो सके, तपास कर रही है। तमाम मुद्दा ने ध्यान में राखी आगळ पण कार्यवाही करवामां आवशे, जेने लईने पण वात करवामां आवी छे। हाल में जो जानकारी है प्रमाण दुर्घटना में उड्डयन मंत्री खुद ज्योतिरादित्य सिंधिया अपडेट मेळवी रहा है। वधु माहिती मेळवीशुं न्यूज 18 संवाददाता नितिन गोहिल अमारी साथे जोड़ाई गया है। नितिन, हाल में भावनगरनो आ बनाव के जेमे उत्तराखंड ना बनाव के जेमे भावनगर की बे युवतीओ हती, शुं परिस्थिति जोवा मळी रही है? घरना लोकोनुं शुं कहेवुं छे? जी चौक्स बात करिए तो जे आ केदारनाथ हेलिकॉप्टर क्रेश की घटना थी भावनगर पंथक में से शोकनो मोजो फरी वळ्युं छे। ओवरऑल बात करिए तो ज्या त्रण दीकरीओना जे मृत्यु थया छे दुर्घटना में, तेमा बे जे दीकरीओ छे ते भावनगर स्थानिक, एटले के भावनगर स्थानिक ना देसाईनगर नो जे विस्तार छे त्यानी छे, ज्यारे अन्य एक दीकरी छे ते बाजू में आवेलू जे सीहोर गाम छे त्यानी दीकरी छे। त्यारे अत्रे उल्लेखनीय बाबत छे के आ जे घटना में जे त्रण युवतीओ जे मृत्यु थयेली छे तेमाथी कृति कमलेशभाई बारड नामनी जे युवती छे तेमनो आजे जन्मदिवस पण छे, अने हाल परिवारना लोको छे ते पोते आ घटना थी पोते शोक में पोते परिवार में शोक नु मोजू छे ते परिवार छे। ओवरऑल घटना की बात करिए तो आ एक मोटी घटना छे जे केदारनाथ पासे हेलिकॉप्टर क्रेश थयुं हतुं, अने केदारनाथ थी 2 किलोमीटर आश्रे जे गुरुचट्टा हती त्यां थी ने आ घटना छे, तेमां कुल 6 વ્યક્તિઓના મોત થયા છે। આવા નિતિન સમગ્ર માહિતી બદલ તો હાલમાં જે તે સંવાદદાતા નિતિન ગોહિલે પણ જણાવ્યું કે આ પરિસ્થિતિની અંદર જે યુવતી હતી તેમાંથી એક યુવતીના જન્મદિવસની ઉજવણીનો પણ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ઘરના પરિવાર તરફથી, પરંતુ આ દુઃખદ ઘટનાને લઈને હાલમાં પરિવાર લોકો પણ ઉત્તરાખંડ જવા રવાના થઈ શકે તેવી પણ જાણકારી મળી રહી છે। એ તો પૂર્વા રામાનુજ, દૂસરા કૃતિ બ્રાટ, તીસરા ઉર્વી, ચોથા સુજાતા, प्रेम कुमार कला, ये पांच छह लोगों का है। इनमें से तीन लोगों का गुजरात से बता रहे हैं, एक का जो है कर्नाटका से बता रहे हैं, एक झारखंड से बता रहे हैं, और एक और जो पिलग्रिम है उनका अभी इंफॉर्मेशन कलेक्ट किया जा रहा है, पता होने के बाद जो है डिटेल शेयर कर लेंगे। तो उत्तराखंड ना घटना पर राज्य सरकारे व्यक्त कर्यो दुख, मृतक ना परिवार ने आपशे 4-4 लाख नी सहाय, सीएम केदारनाथ ना तंत्र साथे संपर्क में होवानी बात जीतु वाघाणीए करी। राज्य सरकार ना प्रवक्ता वाघाणीए आपी माहिती, जीतु वाघाणीए मृतकों ने श्रद्धांजलि आपी। मुख्यमंत्री श्री 4 लाख नी सहाय पण जाहिर करी छे, माननीय मुख्यमंत्री श्री साथे मारे वात थई तो तमाम अपना गुजरात दर्शनार्थीओ ने राज्य सरकार एमना वतन जिल्ला सुधी पहुँचाड़ा माटे नी व्यवस्थाओ के दिल्ली अपना रेसिडेंशियल कमिश्नर साथ संपर्क में रही ने माननीय मुख्यमंत्री श्री झड़पथी एना मृतदेह वतन पहुँचे प्रकार की व्यवस्था राज्य सरकार करवानी छे। तो आ तरफ विधानसभा की चूंटणी ने लईने मोटा अने महत्वना समाचार कांग्रेस माथी मळी रह्या छे। अशोक गहलोत के जेओ आवी पहोंच्या छे गुजरात गईकाल थी, त्यारे हाल में टिकीट मुद्दे बोल्या छे अशोक गहलोत, आ वक्ते टकोरा मारीने टिकीट आपीशुं, हवे पार्टी न छोड़े तेवा व्यक्ति टिकीट अपाशे, आप पासे गुजरात में संगठन नथी, आप में पेकेजवाळा लोको काम करे छे, एनसीपी अने कांग्रेस गठबंधन पर प्रदेश कक्षाए निर्णय करवामां आवशे। गांधी जी की और कांग्रेस हाईकमान इच्छा है कि इस बार टिकट जो है ठुक मिला के दो, आप बताइए दूध छोड़ के पानी चले जाए जीतने के बाद में,
इससे बड़ा अफसर आदित्य कुछ है? ये तो बाकी चल रही है, अभी तो एनसीपी है बाकी चल रही, कल मिले भी थे हम लोगों से, वो तो फैसला तो पीसीसी और वो एनसीपी वाले मिलके करेंगे, चर्चा चल रही है उसमें। ये केजरीवाल कहीं नहीं टिकता है, जो हमारी योजना असली योजना है, केजरीवाल कहीं नहीं टिकते, खाली वो अपने लोगों के माध्यम से कुछ लोगों को हायर किया गया है और वो खाली प्रचार कर रहे हैं। तो अशोक गहलोत ने आज टिप्पणी छे तेने लेने વધુ માહિતી મેળવીશું। ન્યૂઝ એટીન સંવાદદાતા પ્રણવ પણ અમારી સાથે જોડાઈ ગયા છે। પ્રણવ, 2017 માં જે થયું હતું, મોટી જીત હતી કોંગ્રેસ માટે આટલા વર્ષો પછીની, પરંતુ જે ધારાસભ્ય છોડીને ગયા, હવે એ પરિસ્થિતિ છે કે દૂધનો દાજેલો છાશ પણ ફૂકી ફૂકીને પીશે? સીધા ચોક્કસ આપની વાત, આ કહેવત ગુજરાતીની સાચી પડે છે, કારણ કે કોંગ્રેસ માટે એક સૌથી મોટી પડકાર એવો છે કે ટિકિટ કઈ રીતે આપવી, ઉમેદવાર ટિકિટ માટે અનેક લોકો દાવેદારી કરતા હોય છે, 1200થી વધુ દાવેદારો અહીં નોંધાવી છે, ત્યારે 182 માટે 1200 એટલે આપ જોઈ શકો છો કે કઈ રીતનો વિરોધનો વંટોળ પણ કોંગ્રેસ પાર્ટીને જોવા મળશે। પરંતુ આ વખતે જે ગહેલોતનું જે નિવેદન છે એ ઘણું બધું સૂચક છે। જે રીતે વિરોધનો વિંટોળ થતો હોય છે તેની પહેલા જ કોંગ્રેસ પાર્ટી અહીં પાળ બાંધી રહી છે કે આ વખતે કોંગ્રેસ જે ઉમેદવારો પસંદ કરશે તે ટકોરીને તે પસંદ કરશે। તો સાથે જે રીતે ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટી છોડીને જઈ રહ્યા છે તેને પણ એક આ મેસેજ આપવાનો પ્રયાસ અશોક ગહેલોત અહીં કરી રહ્યા છે। અને ખુલ્લી રીતે પત્રકાર પરિષદની અંદર જ્યારે ન્યૂઝને જ આ પ્રશ્ન પૂછ્યો હતો કે તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટી છોડીને જઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે, ત્યારે જ સ્પષ્ટપણે ગહેલોતજીએ કહ્યું હતું, કારણ કે તેઓ 2017માં પણ ગુજરાત કોંગ્રેસના પ્રભારી રહી ચૂક્યા હતા, તેઓ એક વર્ષ ગુજરાતમાં રહ્યા હતા અને ફરી વખત તેઓને સિનિયર ઓબ્ઝર્વર તરીકે ગુજરાતમાં મૂકવામાં છે, ત્યારે તેને સમગ્ર સમીકરણ ગુજરાતી રાજનીતિના તેનો ખ્યાલ છે, તેને લઈને જ તેઓ આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે રાહુલ ગાંધીએ સૂચના આપી છે કે એક પણ જે ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે તેને ટકોરીને આપવામાં આવશે કે તેઓ પાર્ટી ન છોડે, એક કમિટમેન્ટ લેવામાં આવશે અને સાથે જ અન્ય રીતે કે કોઈ પણ રીતે પક્ષને કઈ મજબૂત કરી શકાય તે એક મહત્વનો મુદ્દો અહીં બની રહ્યો છે। સાથે જે આપે બીજી પણ વાત કરી કે બે મહત્વના મુદ્દાઓ, એનસીપી સાથે ગઠબંધન કરવું કે ના કરવું તેનો જે નિર્ણય છે તેના તરફથી તો જે લેવાનો તે લેવાયો છે, પરંતુ હવે પ્રદેશના નેતૃત્વ ઉપર પણ મૂક્યું છે કે તેઓ કઈ રીતે ડીલ કરે છે। તો બીજી તરફ એ પણ સમજવાની જરૂર છે કે જે રીતે મોંઘવારીનો મુદ્દો જે છે તેને લઈને પણ ગહેલોતે રાજ્ય સરકાર ઉપર અહીં ચાપકા માર્યા હતા અને સાથે જ અરવિંદ કેજરીવાલ જે ત્રીજા પક્ષ તરીકે ગુજરાતમાં સક્રિય જોવા મળી રહ્યા છે અને ક્યાંક કોંગ્રેસનું સ્થાન જે આમ આદમી પાર્ટી લઈ રહી છે ત્યારે ગહેલોતે ક્યાંક બચાવમાં એવું કહ્યું હતું કે કેજરીવાલ છે તે ઘમંડી છે અને સાથે જ તે એ પણ અહીં સ્પષ્ટ કરી રહ્યા છે કે કેજરીવાલની જે દિલ્હીમાં અને પંજાબમાં જે કામો થયા છે તેની પોલ છે જનતાએ ખોલી છે, પરંતુ ચોક્કસ ગુજરાતની અંદર જે વિકલ્પ તરીકે કોંગ્રેસ જ છે અને કોંગ્રેસ તે જ બહુમતી આવશે તે પ્રકારનો પણ વિશ્વાસ અને જે દાવો છે તે સીધા અશોક ગહેલોતે અહીં વ્યક્ત કર્યો હતો। આભાર પ્રણવ સમગ્ર માહિતી બદલ। તો જે રીતે હાલમાં પ્રણવે પણ જણાવ્યું કે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે ખુદ ન્યૂઝ 18 ગુજરાતીના સવાલમાં અશોક ગહેલોતે જવાબ આપ્યો છે કે આજે તમામ મુદ્દાઓ છે તેને ખુદ કોંગ્રેસ પણ ધ્યાનમાં રાખી રહ્યું છે અને આવતી વખત ટિકિટ આપતા સમયે ધ્યાનમાં પણ રાખવામાં આવશે। આ તરફ વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે। કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યા છે, પ્રહાર કર્યા છે અલ્પેશ ઠાકોર ઉપર। જે રીતે હાલમાં અલ્પેશ ઠાકોરનું નિવેદન હતું તેને લઈને જ જાણકારી મળી રહી છે કે ગેનીબેને પણ વળતા પ્રહાર કર્યા છે। અલ્પેશ ઠાકોરના નિવેદનને ટાંકીને બોલ્યા ગેનીબેન, વિરોધ પક્ષના ધારાસભ્ય હોય તો ત્યાં કામ થતું નથી, બાજુમાં ડીસા કાંકરેજ જોઈ આવજો, 2012-17માં કામો જોજો અને 2017-22ના કામો જોઈ લેજો। તો 5 વર્ષ તમે શું સાંભળ્યું છે? કોઈ પણ કામ લઈને જાઓ, આ અમારી સરકાર નથી એટલે કઈ થતું નથી। બે દિવસ પહેલા બાબર ગઈકાલે આવ્યા હતા અને એમણે નિવેદન આપ્યું કે વિરોધ પક્ષનો ધારાસભ્ય હોય એ કામ થતું નથી અને શાસક પક્ષનો ધારાસભ્ય હોય એનું કામ થાય, તો બાજુમાં દિશામાં હોય, કાંગ્રેસમાં હોય, બીજે પણ છે તો ત્યાં જોઈ આવજો એમણે કેટલો વિકાસ કર્યો છે। આ તરફ વિપુલ ચૌધરીની જેલ મુક્તિ માટે ચૌધરી સમાજ મેદાને હોય તેવું લાગી રહ્યું છે, અનેક લોકો ભેગા થઈ અને વિપુલ ચૌધરીના છુટકારા માટે પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વિપુલ ચૌધરીને જેલ મુક્તિ માટે વિવિધ કાર્યક્રમ પણ જાહેર કરવામાં આવ્યા છે। 11-20 ઓક્ટોબર દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં ઠરાવ કરાશે, ઠરાવ મુખ્યમંત્રીને સુપરત કરાશે। 20 ઓક્ટોબર જિલ્લા કક્ષાએ ધરણા કાર્યક્રમ, 21 ઓક્ટોબરે જિલ્લા કક્ષાએ અર્બુદા સેનાનું જેલ ભરો આંદોલન, 30 ઓક્ટોબરે ગાંધીનગરમાં સમાજની મહાપંચાયત। જો અમારા નેતા વિપુલભાઈને જેલ મુક્ત નહીં કરવામાં આવે તો અમે 20 તારીખે ગાંધીનગર ખાતે ધરણા અને આંદોલનનો કાર્યક્રમ કરવાના છે। 21-10-2022 ના રોજ અમે ઉત્તર ગુજરાતના સમસ્ત જિલ્લાની અંદર અર્બુદા સેના
અને સમાજ વતીથી દરેક જિલ્લામાં મોટા પાયે ધરણાનો કાર્યક્રમ અને જેલ ભરો કાર્યક્રમ કરવાના છે। આ તરફ વધુ એક અગ્રણી કોંગ્રેસમાં જોડાયા છે। આ બદલાવ જોવા મળી રહ્યો છે। વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપના આ નેતા માનવામાં આવતા હતા કે જે કોંગ્રેસમાં જોડાયા છે। અમદાવાદમાં કોળી સમાજના અગ્રણી મનુભાઈ ચાવડા કોંગ્રેસમાં જોડાયા। રાજસ્થાન સીએમ અશોક ગેહલોતની હાજરીમાં કોંગ્રેસનો કેસ ધારણ કર્યો। તેઓએ સમર્થકો સાથે પ્રદેશ કાર્યાલયે કોંગ્રેસમાં જોડાયા છે। ભાજપના પૂર્વ પ્રદેશ મંત્રી પણ રહી ચૂક્યા છે। સૌથી વધારે મહત્વની વાત છે કે જે હાલમાં જાણવા મળી રહી છે, ઠાકોર કોળી સમાજ વિકાસ નિગમના ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે ચાવડા। હાલ અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી મનુભાઈ ચાવડા, કોંગ્રેસની રાષ્ટ્રીય નેતાઓની હાજરીમાં મનુ ચાવડાનો પ્રવેશ। જેના લીધે કોંગ્રેસે સત્તા ગુમાવી પડી છે। છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે। એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોઈ એવા નિર્ણયો ન કર્યા કે ગુજરાતની અંદર એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીના લોકોને ન્યાય મળે, એના હકને અધિકાર મળે। આ તરફ ઇમ્પેક્ટ ફીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે। જીતુ વાઘાણી તરફથી આ જાહેરાત કરવામાં આવી છે। સૌથી વધારે મહત્વની વાત છે કે ચૂંટણી પહેલાની આ જાહેરાત અનેક લોકો માટે મહત્વની થઈ જાય છે। બિન અધિકૃત બાંધકામ અંગે વટહુકમ જાહેર કરાયો છે। જનતાને ફાયદો થાય તેવો નિર્ણય, બાંધકામ નિયમિત કરવા અંગે વટહુકમ જાહેર, તમામ મનપા અને નપા માટે લાગુ પડશે। નગરપાલિકા માટે માર્જિન પાર્કિંગ 50% ફી સાથે કાયદેસર થશે। 1/10/2022 પહેલાના બાંધકામને ઇમ્પેક્ટ ફીનો લાભ, બિન અધિકૃત બિલ્ડિંગની ઇમ્પેક્ટ ફી આપવાની રહેશે। રાજ્યના શહેરી વિસ્તારમાં લાગુ થશે વટહુકમ। કાલથી અરજી અને ઓનલાઈન ફી ભરી શકાશે। આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે 2011માં અનધિકૃત જે બાંધકામો, હું એમ કહીશ કે જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ વેપારીઓ, ખાસ કરીને ડૉક્ટરો, અમારું ડૉક્ટર સેલ હોય, વ્યાપાર સેલ હોય, ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ધારાસભ્યો, સંસદસભ્યશ્રીઓ અને સામાન્ય જનતા, એમની પણ એક લાગણી અને માગણી હતી। એ પ્રમાણે નિયમબદ્ધ કરવા માટેનો વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે। તો ગુજરાત અને અમદાવાદની જનતા જેનું લાંબા સમયથી રાહ જોઈ રહી હતી તે ડિફેન્સ એક્સપોના એર શોની શરૂઆત થઈ ચૂકી છે। દ્રશ્યોમાં પણ અમે આપને બતાવી રહ્યા છે, લાંબા સમયથી રિવરફ્રન્ટ ઉપર તેની રિહર્સલ કરવામાં આવી રહી હતી ને હવે એર શોની શરૂઆત થઈ ચૂકી છે। આર્મી, નેવી અને એરફોર્સની ટીમના કરતબો, ફાઈટર એરક્રાફ્ટનું અનોખું આકર્ષણ, રાજ્યપાલ પણ એર શોમાં પહોંચ્યા હોવાની જાણકારી છે। હાલમાં આ એર શો જે છે તે સાંજના સમયે કરવામાં આવશે, આગામી 4 દિવસ માટે જેની પણ વાત કરવામાં આવી છે। સુખોઈ સહિતના લડાકુ વિમાનો એર શોમાં સારંગ હેલિકોપ્ટર આકર્ષણનું કેન્દ્ર બની રહેશે। સારંગ, સૂર્યકિરણ ટીમ સાથે સુખોઈ, ચિનુક જેવા યુદ્ધના વિમાનો પણ સામેલ કરવામાં આવ્યા છે। દુનિયાના દેશ દંગ રહી જશે તેને લઈને પણ જાણકારી મળી રહી છે। સુખોઈ, ચિનુક સહિતના વિમાનોને હાલમાં જોઈ રહ્યા છો, એક તરફ જે લાવવામાં આવશે। વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા દીપિકા અમારી સાથે જોડાયા છે। દીપિકા, જે રીતનું એર શોનું રિહર્સલ હતું તેવી રીતનો જ ભવ્ય એર શો પણ જોવા મળી રહ્યો છે, શું કહી રહ્યા છે હાલમાં ત્યાં ઉપસ્થિત લોકો, કેવો છે આ ભવ્ય એર શો? બિલકુલ, સુરક્ષા બળની 3 પાંખો છે તે આજે એર શોમાં જોડાઈ છે, તમામ જે પાંખો છે તે ખાસ કરીને પરફોર્મન્સ આપી રહી છે, જે પ્રકારે ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે, તમામ જે ડેમોન્સ્ટ્રેશન જે ખાસ કરીને તેઓ મિશન પાર પાડવા માટે કામ કરતા હોય છે, તો તેમાં અલગ અલગ પ્રકારના કર્તવ્યો છે તે અહીં રિવરફ્રન્ટ ખાતે જોવા મળી રહ્યા છે। આપ સામેની બાજુ જોઈ શકશો કે જમાલપુર પાસે આપને મોટી સંખ્યાની અંદર લોકો જોવા મળશે કે જેઓ ખાસ કરીને એર શો જોવા આવી રહ્યા છે। અત્યારે હું એ જગ્યા પર છું કે જ્યાં ડીઆરડીઓ દ્વારા વિશેષ પ્રકારે, ખાસ કરીને મીડિયા અને તમામ અધિકારીઓ માટે વિશેષ પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે લોકો સુધી હું વાત નહીં કરી શકું સિદ્ધાર્થ, પરંતુ જે દ્રશ્યો છે આપણે દ્રશ્યો બતાવી શકું। અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે નેવીની જે પાંખ છે તે ખાસ કરીને નેવી ફોર્સ દ્વારા સ્વયં સંચાલિત જે બોટ છે તેનું ડેમોન્સ્ટ્રેશન રિવરફ્રન્ટ પર થઈ રહ્યું છે, સાબરમતી નદી કિનારે થઈ રહ્યું છે, કે ત્યાં ખાસ કરીને આ એ એર બોટ છે કે જેના દ્વારા સ્વયં સંચાલિત બોટ કે જે સર્ચ ઓપરેશનમાં કામ લાગતી
ઉપયોગી હોય છે તો આવા તમામ પ્રકારના જે અત્યાધુનિક સાધનો છે તેનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. હેલિકોપ્ટરની જો વાત કરવામાં આવે તો ચીનુક હેલિકોપ્ટર દ્વારા પણ આજે વિશેષ પ્રદર્શન કરવામાં આવશે અને તેની સાથે એરફોર્સનું બેસ્ટ જે સારંગ હેલિકોપ્ટર છે તેના દ્વારા પણ આજે છે તે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવશે, જેથી કરીને લોકો છે તે જાણી શકે કે કેવા પ્રકારે ફોર્સ છે તે કામ કરે છે, સુરક્ષા બળ છે તે કામ કરે છે. અને આ પ્રકારે ખાસ કરીને જે એર શો છે તે આજથી શરૂ થયો છે અને 5 દિવસ માટે અહીં એર શો છે તે ખાસ કરીને જોવા મળશે. તો આ પ્રકારે આજથી લગભગ જે 4:45 વાગ્યા એર શો શરૂ થઈ ચૂક્યો છે. 6:30 સુધી લોકો છે તે News18 ગુજરાતીના માધ્યમથી તો સીધા જોઈ શકશે, પરંતુ તેની સાથે જે લોકો સામાન્ય લોકો કે તેમને જોવું હોય તો તેની માટે ખાસ કરીને રિવરફ્રન્ટ તો બંધ કરવામાં આવ્યું છે, પરંતુ જમાલપુર પાસેનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં લોકો ઉભા રહીને ખાસ કરીને એર શો છે તેને નિહાળી રહ્યા છે. સિદ્ધાર્થ, દીપિકા આપણી પાસેથી એ પણ જાણવા માંગીશું, જે રીતના હાલના સાબરમતી રિવરફ્રન્ટના દ્રશ્યો જોવા મળી રહ્યા છે લોકોમાં પણ કેવો ઉત્સાહ છે, લોકો જે પહેલી વખત જોઈ રહ્યા છે, કારણ કે અમદાવાદના આંગણે અને ગુજરાતમાં દુનિયાના દેશોની જ્યાં નજર હોય ત્યાં આટલો મોટો એક્સપો થતો હોય તેઓનું શું માનવું છે તેને લઈને? માત્ર દેશ દુનિયાની જે પ્રકારે નજર છે તેની સાથે ખાસ કરીને અહીંના લોકલ અમદાવાદી છે એવો લોકો પણ છેલ્લા ઘણા સમયથી જ્યારે રિહર્સલ ચાલતું હતું ત્યારે જમાલપુર બ્રિજથી લઈને તેઓ ખાસ કરીને આ જગ્યા ઉપર જ્યાં પાર દેખાય છે, રિવરફ્રન્ટની પાર દેખાય તો ત્યાં ઊભા રહેતા હતા. અને તેમને ઊભા રહેવાનું કારણ પણ હતું, કારણ કે જે પ્રકારે ડિફેન્સ એક્સપો છે તે યોજાયો છે અને આ ડિફેન્સ એક્સપો માત્ર સામાન્ય નહીં, દરેક પાંખ કેવી રીતે કામ કરે છે, સેનાના જવાનો કેવી રીતે કામ કરે છે, વિવિધ કર્તવ્યો બતાવીને હેલિકોપ્ટરના છે અને તેની સાથે આ ડેમોન્સ્ટ્રેશન માટે અને તેઓ અહીં એરફોર્સનો આજે પહેલો દિવસ જ્યારે એક્સપોનો પહેલો દિવસ છે ત્યારે તેઓ પણ અહીં ઉપસ્થિત છે અને રિવરફ્રન્ટ ખાતે NDRFની ટીમ અને ફાયરની ટીમ પણ તકેદારીના ભાગરૂપે અહીં રાખી દેવામાં આવી છે. સિદ્ધાર્થ ભરતભીકા સમગ્ર માહિતી બદલ. તો હાલના જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો રિવરફ્રન્ટ ખાતેનો આ એર શો, જેમાં ડિફેન્સની ત્રણેય પાંખો પણ જોવા મળી રહી છે, તેઓ તરફથી પણ પોતાની રીતે અલગ અલગ કર્તવ્યો દેખાડવામાં આવી રહ્યા છે. It's an honor to say that BrahMos made the first export deal with Philippines of $375 million. We are in the process of executing this contract. Which other orders are we going to get? Maybe the Philippines themselves. આ તરફ હાઈકોર્ટથી મહત્વના સમાચાર, રખડતા ઢોર મુદ્દે સરકાર પર સવાલો કરવામાં આવ્યા છે હાઈકોર્ટ તરફથી. સૌથી વધારે મહત્વની વાત છે કે હાઈકોર્ટે ટકોર કરતા કહ્યું છે કે કામ કોઈ પણ થઈ રહ્યું નથી. કોર્ટે સરકારને સવાલ કર્યો, તમારું કામ શું છે, લીધેલા નિર્ણય અને પગલા માત્ર કાગળ પર હોવાની વાત હાઈકોર્ટે કરી. સરકાર તરફથી એડવોકેટ જનરલની રજૂઆત, રખડતા ઢોર પર ટીમ સતત મોનિટરિંગ કરે છે, સંબંધિત તમામ વિભાગની મહેનતથી કામ કરે છે. હાઈકોર્ટે રખડતા ઢોરથી મૃત્યુ પામેલા મૃતકના પરિવારને સહાયનો આદેશ કર્યો છે. મૃતક ભાવિન પટેલને આવતીકાલ સુધીમાં 5 લાખનું વળતર આપવા આદેશ. અમદાવાદમાં રખડતા ઢોરને લીધે થયું હતું એક યુવકનું મોત. મુકેશ કુમારે પણ કડક પગલાં લેવા સંમતિ દર્શાવી. આ તહેવારનો સમય છે અને આવા સમયમાં અમે અકસ્માત થાય તેવું ઇચ્છતા નથી, તેવું પણ હાઈકોર્ટે કહ્યું છે. તો આગામી સુનાવણી 15 નવેમ્બરે હાથ ધરાશે. તો ગેરકાયદેસર કતલખાના મામલે હાઈકોર્ટની ફટકાર, રાજ્ય સરકારની કામગીરીથી હાઈકોર્ટ નારાજ, સરકાર માત્ર નોટિસ આપીને કામ ચલાવે છે તેવી વાત હાઈકોર્ટે કરી. અનેક જગ્યાએ ગેરકાયદેસર કતલખાનાઓ ચાલુ, સુપ્રીમ કોર્ટના ચુકાદાનું પણ પાલન નથી થઈ રહ્યું. લાયસન્સ વગરના કતલખાના બંધ કરાવવા નિર્દેશ, જિલ્લામાં માંસ વેચતી દુકાનો સર્વે કરવા નિર્દેશ, ડિસ્ટ્રિક્ટ અને તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટીને રિપોર્ટ સબમિટ કરવા સૂચન, ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ કાર્યવાહી કરવા નિર્દેશ. આગામી સુનાવણી 8 ડિસેમ્બરના હાથ ધરાશે. અરવલ્લીથી મહત્વના મોટા સમાચાર મળી રહ્યા છે. અરવલ્લીના ઇતિહાસમાં સૌથી મોટું ગાંજાનું વાવેતર પકડવામાં આવ્યું હોવાની હાલમાં જાણકારી મળી રહી છે. અરવલ્લીથી આ સમાચાર કે જેમાં છેલ્લા 10 વર્ષથી સૌથી મોટો આ ગાંજાનો જથ્થો પકડવામાં આવ્યો હોવાની જાણકારી છે. છેલ્લા 10 કલાકથી પોલીસનું સર્ચ ઓપરેશન, બાયડના વાઘવલ્લા ગામે 11 ખેતરમાં ગાંજાનું વાવેતર, લગભગ 1500 ઉપરાંત ગાંજાના છોડ હોવાની શક્યતા. 2 કિલોમીટર વિસ્તારમાં ડ્રોનની મદદથી ગાંજાના ખેતર શોધાયા. અન્ય પાકની આડમાં કરાયું હતું ગાંજાનું વાવેતર. અરવલ્લી ક્રાઇમ બ્રાન્ચ, બાયડ પોલીસની મોટી કાર્યવાહી.
અરવલ્લી જિલ્લામાં ગાંજાના વાવેતરનો પર્દાફાશ થયો છે. ખાસ કરીને 11 જેટલા ખેતરોમાં પર્દા જે વાવેતર કરવામાં આવ્યું હતું. આપણે એક ખેતરમાં જ ઊભા છીએ કે જે બાયડ તાલુકાનું જે વાઘવલ્લા ગામ છે, જ્યાં 11 જેટલા જે ખેતરોમાં અન્ય પાકોની આડશમાં આ વાવેતર કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે છેલ્લા 9 કલાકથી પોલીસ અહીં કામગીરી કરી રહી છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ અહીં સ્થળ પર પહોંચી છે. ખાસ કરીને ડ્રોનની મદદથી આ તમામ જે ખેતરો છે તે શોધી કાઢવામાં આવ્યા હતા અને મોટી માત્રામાં જે 1500 ઉપરાંત જે છોડ છે ગાંજાના તેને પકડી લેવામાં આવ્યા છે. ખાસ કરીને હવે જે આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે ત્યારે નાર્કોટિક્સના જે કાયદો છે તેના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. લગભગ 11 જેટલા ખેતરોમાં આ પ્રકારનો જે પર્દાફાશ થયો છે ડ્રોનની મદદ લેવામાં આવી છે. એટલે જે મોડસ ઓપરેન્ડી રહી છે આ ને એ પ્રકારે આ જે બિયારણ છે ક્યાંથી લાવવામાં આવ્યું હતું, કોને વેચવામાં આવતું હતું, સમગ્ર દિશામાં અરવલ્લી પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાની જિલ્લા LCB SOG તેમજ બાયડ પોલીસ આ સમગ્ર જે કામગીરીમાં જોતરાઈ છે અને હજુ પણ 10 થી 12 કલાકમાં જે તમામ જે આંકડો છે કેટલા કિલોનું જે ગાંજાનું વાવેતર થયું હતું તે તમામ મામલો જે માહિતી છે સામે આવી શકે. ત્યારે ચોક્કસથી અરવલ્લી જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ગાંજાનું જે સૌથી મોટું વાવેતર છે તેનો પર્દાફાશ થયો છે. હાર્દિક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અરવલ્લી. આઝાદીના 75મા અમૃત મહોત્સવને લઈને હર્ષ સંઘવીની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમની અંદર સૌથી વધારે મહત્વની વાત એ હતી કે સાબરમતીમાં સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આ સંવાદ હતો. પંચજન્ય સાબરમતી સંવાદમાં હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને કરેલી ડ્રગ્સની કાર્યવાહી માટે ગુજરાત પોલીસની પ્રશંસા કરી. હજારો કરોડ કા ડ્રગ્સ હમને ભારત પાકિસ્તાન બોર્ડર સે બરામદ ક્યા. ગુજરાત ATS ને ભારત પાકિસ્તાન બોર્ડર પે કોસ્ટગાર્ડ, DRI, અન્ય કેન્દ્ર સરકાર કી કઈ સંસ્થાઓ કે સાથ મિલકે ગોલીઓ કા સામના કરકે યે ડ્રગ્સ માફિયાઓ કો પકડા હૈ, જો અપને આપ મે આજ તક કે દેશ કે ઇતિહાસ મે ગુજરાત પોલીસ મે જીતના ડ્રગ્સ પકડા હૈ વો કભી નહી પકડા ગયા હૈ. કુછ સાલો પહેલે ઇસી પ્રકાર સે નર્મદા બાંધ કો લેકે મેધા પાટકર કે દ્વારા ગુજરાત ભર મે ગુજરાત કે લોગો કો ઉપશાને કી કોશિશ કી ગઈ. સમાચારોમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા હર રોગ દફા.